નમસ્કાર મિત્રો, MSW યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોની અંદર જે ટાટની ભરતી પ્રક્રિયા અટકી છે, એટલે કે ટાટ વન અને ટાટ ટુમાં જે થોડા સમયથી ભરતી પ્રક્રિયાનું કોઈ સમાચાર નથી, એ સમાચાર થોડા આપણે વાત કરીશું. અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક શેર જરૂર કરો. ચલો આજનો વિડીયો શરૂ કરીએ. જે ટાટ વનમાં અને ટુમાં જે ભરતી પ્રક્રિયા અટકી છે એ પ્રમાણે વાત કરીએ કે ટાટ ટુમાં જે PML 1 આવી ગયું છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ગયું છે અને PML 2 હજુ બાકી છે. તો કેમ નથી આવ્યું PML 2? PML 2 એટલા માટે નથી આવ્યું, જે હજુ હાઈકોર્ટનો નિર્ણય નથી આવ્યો કે જે વિદ્યાર્થી મિત્રોએ PIL કરી છે હાઈકોર્ટ સમક્ષ, જે એમની માગણી હતી એ રજૂ કરી છે અને એનો ચુકાદો હજુ આવ્યો નથી. એટલા માટે PML 2 અટક્યું છે. અને મિત્રો, એનો કાયદેસરની કાર્યવાહી 17 તારીખે જે હાઈકોર્ટનો નિર્ણય આવશે એના પછી PML 2 ટૂંકા સમયની અંદર, એટલે કે 18, 19, 20 આ 3 તારીખની અંદર રજૂ કરવામાં આવશે ચુકાદાના આધારે. અને ટાટ વનની વાત કરીએ કે ટાટ વનની અંદર PML 1 આવી ગયું છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કોઈ પણ ઉમેદવારોને હજુ સુધી બોલાવવામાં આવ્યા નથી. તો કેમ નથી આવ્યા? કારણ કે હાઈકોર્ટનો નિર્ણય એના આધારે આ ભરતી પ્રક્રિયા ચાલુ રહેશે. એટલે કે જે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર હાઈકોર્ટનો જે PIL કરી છે વિદ્યાર્થી મિત્રોને, એ 17 તારીખે ચુકાદો આવશે. એના પછી જે સંપૂર્ણપણે ભરતી પ્રક્રિયા ચાલુ કરવામાં આવશે એ પ્રમાણે ચાલુ કરવામાં આવશે. અને ગ્રાન્ટેડની વાત કરીએ, ગ્રાન્ટેડની ભરતી પ્રક્રિયા હજુ એનો 1 મહિનો સમય લાગી શકે છે. તો મિત્રો, 1 મહિનો સમય કેમ લાગી શકે છે એ તમારા મનમાં વિચાર થતો હશે. કારણ કે જ્યાં સુધી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની ભરતી પ્રક્રિયાની અંદર PML 1 અને PML 2 નહીં આવે, એ ટાટ વનની સરકારી ભરતી પ્રક્રિયા એટલે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, જ્યાં સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં સિલેક્શન નહીં થાય ત્યાં સુધી ગ્રાન્ટેડ ભરતીના ફોર્મ નહીં ભરે. કારણ શું? કારણ મિત્રો એક જ, કે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના જે વિદ્યાર્થી મિત્રો સિલેક્શન થયા છે અને જે વિદ્યાર્થી મિત્રોનું સિલેક્શન નથી થયું, એટલે કે નહીં થાય, કટ ઓફમાં નંબર નહીં આવે, તો એ વિદ્યાર્થી મિત્રો ગ્રાન્ટેડમાં ભરી શકે. એટલા માટે ગ્રાન્ટેડની ભરતી પ્રક્રિયા થોડી લેટ થશે અને જે ઉમેદવારોને કટ ઓફમાં નંબર નહીં આવે એ ઉમેદવારો ગ્રાન્ટેડમાં ફોર્મ ભરી શકશે. કારણ કે ગ્રાન્ટેડની ભરતી વહેલા આવશે, સરકારી ભરતી પ્રક્રિયા કમ્પ્લીટ નહીં થઈ હોય તો જે મિત્રોના અટવાયેલા છે એ ગ્રાન્ટેડમાં નહીં ભરી શકે કે મારો નંબર આવશે કે નહીં આવે, એના કારણે ગ્રાન્ટેડની ભરતી પ્રક્રિયા થોડી લેટ કરવામાં આવી છે. તો મિત્રોને ઘણી બધી સમજ પડી હશે, અને કોઈ પણ સમજ ન પડી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તમારો કોઈ પણ સમસ્યા હશે એનો ઉકેલ સંપૂર્ણપણે સાચો, અને કટઓફને લગતા કોઈ પણ પ્રશ્નો હોય એ પણ તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો આ વિડીયોમાં મિત્રો આટલું જ. જય હિંદ, જય ભારત.